सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान ने। श्री हरि कृष्ण महाराज ने जय। श्री घनश्याम महाराज ने जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामी नारायण। श्री हरि चरित्रामृत सागर पूर आठमु तरंग अठारमु भगवान श्री हरिए संतोनी पूजा करी अने उत्सवनी प्रशंसा करी ए प्रसंग आ तरंग मा श्रवण करीशु। श्री हरि कहत संत से पूजा करे रहो जो तब ही जो पूजा करे अब तुम्हारी हम ही सोवू। श्री हरि कहत संत से, श्री हरि कहत संत से। जेतलपुरना ए दिव्य देव सरोवरना किनारे अद्भुत रंगनी झड़ी वरसावी रंगोत्सव करियो, अद्भुत लीलाओ अद्भुत वातो आपणे श्रवण करी। देश देशांतरना भक्तोए प्रार्थना करी, पूजा करी, विनंती करी। हवे भगवान श्रीहरि उभा थया, श्रीहरिनी पूजा करी रह्या त्यारे श्रीहरिए संतोने कह्यो, हवे मारे तमारी संतोनी पूजा करवी छे। तमने अमारी पूजा करवानो जेवो भाव छे तेवो अमारे पण तमारी पूजा करवानो भाव छे। तुम्हारो हे जे स्वभाव ही पूजा करने को जोवो, तेसो हे भाव हमार ही करने पूजा सोई। हे वाहला संतो, तमे जेम अति प्रेम थी अमारी पूजा करी, हवे तमे कई बोलसो नहीं। तमारा प्रेमनी आगळ अमे झुकी गया हता, तमारा प्रेम ने अमे बद्धी रीते स्वीकार्यो। कपूरनी आरती करी, चंदननी अर्चा करी, फूलोथी अमने गरकाव कर्या, हवे संतो अमारे तमारी पूजा करवी छे। अमारा मनमां मोटाईनुं लेस मात्र मान नथी। जेटला कथा सांभळे छे मे हमणां ज वात करी, आवती काले वचनामृत ग्रंथनी 199मी जयंती छे, एटले के एनिवर्सरी ऑफ वचनामृत। वचनामृतनो बर्थडे जन्म जयंती कहेवाय। विक्रम संवत 1876 साल हती, माक्सर सुद चतुर्थीनो दिवस हतो। भक्तराज दादा खाचरना दरबारमां भगवान श्रीहरि साधुनी जायगामां रात्रिने समये साधुनी धर्मशाळामां रात्रे महाराज पधार्या अने कथावार्ता शुरू थई। अने केटली ऊंची वात, कठणमां कठण साधन कयुं। पहेलुं वचनामृतनुं सोपान, बस मारे तमने ए कहेवुं छे, आ पृथ्वी उपरनुं अमृत जो कोई होय ने तो आ वचनामृत छे। जाने क्या जादू भरा हुआ भगवान तुम्हारी गीता में। शास्त्रो ज्यां सुधी सलामत छे त्यां सुधी संस्कृति सलामत रहेशे। 700 वर्ष पहेलानी आ सत्य घटना ह्यू एच सांग करीने चाइनीज विदेशी यात्रिक चिंतक दार्शनिक भारत भ्रमण करवा आवे, भारत शा माटे आटलू समृद्ध, शा माटे आटलू महान छे एनू चिंतन 700 वर्ष पहेला चाइनाए शुरू करेलू।
અને એ સમયમાં ભારતના પવિત્ર બ્રાહ્મણો એ વેદો ઉપનિષદો વૈદિક પરંપરા એનું દર્શન કરી એ ચાઇનીઝ હ્યુ એથ સાંગ એણે નક્કી કર્યું આવા ગ્રંથો અમારા દેશોમાં હશે, એ વંચાશે, એનું કોઈ અનુસરણ કરશે તો જરૂર એમાંથી અમારો દેશ મહાન બનશે. ગોવિંદ દાદા સત્ય ઘટના સાંભળજો, ભારતના સારા બધા ગ્રંથો શોધી શોધી એણે ભેગા કર્યા, આખા ભારતની પરિક્રમા કરી, એણે પોતે પોતાના તમામ અનુભવો લખ્યા છે, નોંધાયા છે, આજે રેકોર્ડ છે ચાઇનાની અંદર, ભારતની અંદર, બધી જગ્યાએ. નાવમાં ભરી પોતાના દેશ પરત આવે છે, મધ દરિયે નાવ ડોલવા લાગ્યો, મુસીબત એવી સર્જાણી કે જહાજમાં વજન વધારે હોય એવું લાગતું હતું, પાણીની છાલક વાગે અંદર આવે પાણી, જહાજમાંથી વજન ઓછો કરવાનો સવાલ થયો, શું કરવું, ખલાસીઓ દોડી દોડીને આવવા લાગ્યા, વજન ઓછો કરવો પડશે, આમાંથી થોડા પુસ્તકો નાખી દો. અને ત્યારે આ વિદેશી ચાઇનીઝ માણસે એમ કહ્યું, નહીં નહીં, જે ગ્રંથો અમારા દેશને દિશા આપી શકશે, અમારા દેશને પ્રગતિ આપી શકશે, આ ગ્રંથોને પાણીમાં નહીં નાખવા દઉં. ધમાલ મચી ગઈ, હ્યુ એત સાંગ પોતે પાણીમાં કૂદવા તૈયાર થયો, હું મારું આત્મબલિદાન આપીશ, વજન ઓછો કરવો છે ને, કહેવાય છે, સાંભળજો, આ સત્ય ઘટના નોંધાણી છે, હ્યુ એત સાંગના શિષ્યો જોડે હતા, એ બધા કૂદી કૂદીને દરિયામાં પડી ગયા, મરી ગયા, આત્મવિલોપન કર્યું, પોતાની જાતનું બલિદાન આપી દીધું, વજન હળવો થયો, નાવ બરાબર ચાલવા લાગ્યું, એ સલામત નાવ ચાઇના પહોંચ્યું, એ શાસ્ત્રનું ચિંતન થયું, મંથન થયું, સંશોધન થયું, આજે તમે જાણો છો. ભારત અને ચીન એક જ દિવાલે ઉભા દેશો છે, ખબર છે ને, ખબર છે ને. વિનોબાજી ભાવે હંમેશા યાદ રાખજો, આજે ભારત આઝાદ છે, પણ આઝાદ ભારત કેવી રીતે આઝાદ થયું ને, આનું ચિત્ર કોઈના મગજમાં નથી, એટલે આ બધી ધમાલ છે. જેણે દુઃખ જોયું નથી ને, એ સુખની કિંમત ક્યારેય ન કરી શકે. મારી નાની ઉંમરમાં હું એમ માનું છું, મારા ઉપર મહારાજની અનહદ કૃપા, ગુરુજી જેવા મોટા પુરુષ મળ્યા, ગુરુજીનો કેટલો મોટો રાજીપો. આપણા મંદિરમાં ડૉક્ટર બાબુભાઈ આવે છે, બાબુ કાકા રવિશંકર મહારાજ અને વિનોબા ભાવે સાથે વર્ષો સુધી રહ્યા છે. દાદા પાસે મેં અનુભવો સાંભળ્યા છે, ગઈકાલે જ દાદા મળવા આવ્યા હતા. બાબુ કાકાનું જીવન કેવું છે તમે બધા જાણો છો. ભારત આઝાદ કેવી રીતે થયું, આઝાદ ભારતની અંદર મહારાષ્ટ્ર હતું, એ મહારાષ્ટ્ર અને ગુજરાત કેવી રીતે છૂટા પડ્યા, એ છૂટા પડ્યા ત્યારે વિનોબાજીએ છેક મુંબઈથી દિલ્હી સુધીની પદયાત્રા કરી હતી, અને આખી યાત્રામાં વિનોબાજી સાથે બાબુ કાકા હતા. વિનોબાજીનું ગીતા પ્રવચન જેલની અંદર લખેલું આ પુસ્તક એકવાર વાંચવા જેવું છે, તમે વાંચો ને રૂવાડા ઊભા થઈ જાય. જેલની અંદર કેવું દિવ્ય ચિંતન કર્યું. પૂજ્ય ગુરુજીએ આ મંદિરમાં વાત કરી હતી કે આપણા બધા ક્રાંતિકારી વીરો કેવા હતા, જેલમાં પુરાયા, ફાંસીના ફંદે લટક્યા, છતાં એના ચિંતન વિચારો કેટલા દિવ્ય હતા, અને આજની આ ગંદી કલુષિત માનસિકતા કેવી વિકૃત છે કે આપણે આવી સારી સુવિધાની વચ્ચે પણ સારા ને સ્વચ્છ વિચાર નથી કરી શકતા. વિનોબાજીએ વારંવાર આ વાત કરી છે કે મારા માટે મારી માતા કરતા પણ ગીતાનો મહિમા વિશેષ છે. મારી માતાએ તો થોડા મહિનાઓ કે થોડા વર્ષો સુધી દૂધ પાઈ આ શરીરનું પોષણ કર્યું, પણ ગીતારૂપી માએ તો મને કાયમને માટે મારા આત્માનું, મારા મનનું પોષણ કર્યું છે. મારી માતા આજે મારી સામે નથી, પણ આ ગીતારૂપી માતા રોજ મને સવારે જાગું અને પ્રકાશ પાથરે છે, મારા તન અને મનને પ્રફુલ્લિત રાખે છે, મારા આત્માને બળવાન બનાવે છે.
શાસ્ત્રોનો કેટલો મહિમા હતો, હું એ કહેવા માંગુ છું. અને આજે એમાં પણ વર્ચ્યુઅલ વર્લ્ડ જેટલું વધી રહ્યું છે. આસિદ ભગત, ફેસબુક, વોટ્સઅપ, આ સોશિયલ મીડિયાઓ છે ને, એ મોટા મોટા અસુર છે. લિમિટ કરતાં વધારે જેણે વાપર્યાને એ સાધુ હશે કે સંસારી, બધાનો વિનાશ નક્કી છે. અને આ વચનામૃત જો વાપરશો ને, ભક્ત ચિંતામણી જો વાપરશો ને, તમારું જીવન કેવું દિવ્ય બની જાય એકવાર તો કલ્પના કરો. એકવાર તો એ માર્ગે આગળ વધો. વચનામૃત આ એવો દિવ્ય ગ્રંથ છે, વેદનો સાર છે, ઉપનિષદનું રહસ્ય છે. વેદ અને ઉપનિષદ સંસ્કૃતના ગ્રંથો ક્યાં આપણે વાંચવા જઈએ, ક્યાં આપણે સમજવા જઈએ, ભગવાન સ્વામિનારાયણે ગુજરાતીમાં આપણે સમજી શકીએ એવી ભાષામાં આવો મહાન ગ્રંથ આપણને આપ્યો છે. વાલા ભક્તો, આવતીકાલે જરૂર પૂજન કરજો. વચનામૃતમાં શ્રીજી મહારાજે અદ્ભુત વાતો કરી. કોઈ એવો પ્રશ્ન નથી, કોઈ એવી મૂંઝવણ નથી, કોઈ એવી ઉપાધિ નથી જેની ચાવી કે સોલ્યુશન વચનામૃતમાં ન હોય. આજે ઘર ઘર સળગી રહ્યા છે. ભૂકંપ કરતા મોટો ઘર કંપ ચાલી રહ્યો છે. કયો કંપ? ઘર કંપ. એનું કારણ શું છે? આ વચનામૃતની વાત અને સાગરની વાત ધ્યાનથી સાંભળજો. શ્રીજી મહારાજે એમ કહ્યું, સંતો, તમે જેમ ભાવથી અમારી પૂજા કરી, હવે અમારે તમારી પૂજા કરવી છે. તમે ના ન પાડતા, તમારા પ્રેમની આગળ અમે ઝૂક્યા છીએ, અનેક વાર ઝૂક્યા છીએ, તો આજે અમારો પ્રેમ તમારે પૂરેપૂરો સ્વીકારવો પડશે. મહારાજ શું બોલે છે? અમારા મનમાં મોટાઈનું લેશ માત્ર માન નથી. જેનાથી નુકસાન થાય એવી મોટેપને અમે રાખતા જ નથી. ઘરની વ્યવસ્થા માટે કોઈ મોટાને કોઈ નાના હોઈ શકે, પણ હૃદયથી જ્યારે બધા એક સાથે એક સરખા થાય ને, ત્યારે જીવનમાં અને ઘરમાં શાંતિ અને પ્રગતિ આ બંને વસ્તુ થાય છે. મહારાજના એક એક શબ્દો જુઓ. જેનાથી નુકસાન થાય એવી મોટપને અમે રાખતા નથી. ઇન્ડિયામાં લોયાધામમાં હમણાં દિવાળી ઉપર આધાર સ્વામીએ સરસ પ્રેઝન્ટેશન કર્યું હતું. માનવીય સંબંધ, હ્યુમન રિલેશન્સ ઉપર એ સુંદર માનનીય પ્રેઝન્ટેશન. એમાં એક બહુ સરસ વાત હતી કે બધા પ્રોબ્લેમ બે રીતે થાય છે. નંબર વન, કા મોટાનો દુરાગ્રહ. મોટા જ્યારે હાવી બની જાય, જીદે ચડી જાય, દુરાગ્રહ કરે, નાનાને સમજી જ ન શકે, ત્યારે મોટો પ્રોબ્લેમ થાય. અથવા તો નાનો સમાજ, એમાં સહન શક્તિનો અભાવ. ભગવાને આપણને આપેલી મોટાઈ એ સેવા માટે છે. જે અમેરિકામાં મેં અનુભવ કર્યું, આપણા દેશની અંદર જે મોટા બને છે ને, એની જે ખોટી માનસિકતા બની જતી હોય છે ને, અમે મોટા છીએ, ધાક ધમકી, નાના ઉપર હાવી થવાની જે ભાવના, મહારાજ એટલા માટે કહે છે, જેનાથી નુકસાન થાય એવી મોટપને અમે રાખતા નથી. અમારા જે વિચારો છે તેને કોઈ કળી શકતું નથી. લોકો પોતાની સમજણ પ્રમાણે આપમેળે અમને ધારી લે છે. દરેક લોકો પોતપોતાની મેળે અમારું મૂલ્યાંકન કરે છે, પણ અમે જેવા છીએ એવા અમને કોઈ જાણી શકતું, ભગવાનને કોણ જાણી શકે? અને મહારાજને જાણવા હોય, મહારાજને ઓળખવા હોય, મહારાજને સમજવા હોય, તો વચનામૃત વાંચવાનો નિયમ લો. પછી તે લોકો અમને જેવા ધારે છે તેવું તેમને ફળ મળે છે. સંતો મહારાજને પૂજા કરવાની ના પાડવા જઈ રહ્યા છે એ પહેલા મહારાજ આ બધી વાતની ચોખવટ કરી દે છે કે તમે આજે અમને ના પાડી શકશો નહીં. તમે કલ્પના કરી શકો, આસિદ ભગત, જેને લોકો ભગવાન માને છે, એવા ઐશ્વર્ય જેમણે બતાવ્યા છે, અવતાર નહીં
અવતારોના પણ અવતારી, ઈશ્વરોના પણ ઈશ્વર, દેવોના પણ દેવ, જેને લોકોએ સ્વીકારી લીધા છે, સંતોએ સ્વીકારી લીધા છે, એ પ્રગટ પરમાત્મા એકવાર નહીં, બે વાર નહીં, અનેક વાર સાધુને દંડવત કરે. ખબર છે ને તમને? અરે સંતોના પગ ધોયા છે મહારાજે, અરે સંતોની આરતી કરી છે. આજના મહિમા વિનાના જીવો, કોઈક હરિભગત કોઈક સંતને દંડવત કરતા હોય, એવા બળી મરે અને એવો અપપ્રચાર કરે, સાધુને વળી દંડવત થાય? અરે શ્રીજી મહારાજે સ્વયં દંડવત કર્યા છે, તમે જુઓ તો ખરા. વચનામૃતની થોડી વાત સાંભળીએ. આ વાત એટલા માટે, આજે આખી દુનિયાનો મોટામાં મોટો બિગેસ્ટ પ્રોબ્લેમ ઓફ ધ વર્લ્ડ એ છે કે આજે કોઈ કોઈની સાથે રહેવા તૈયાર નથી. ઘર તૂટી રહ્યા છે, સમાજ તૂટી રહ્યો છે, વ્યવસ્થાઓ તૂટી રહી છે, દેશ તૂટી રહ્યો છે. દરેકને સ્વચ્છંદી અને સ્વતંત્ર બનવું છે. મેં ઘણા સમય પહેલા તમને વાત કરી હતી, હાર્વર્ડ યુનિવર્સિટી, ઓક્સફર્ડ યુનિવર્સિટી અને સ્ટેનફર્ડ યુનિવર્સિટી, આ ત્રણ યુનિવર્સિટીએ પોતાના ચુનંદા પ્રોફેસરોની ટીમ આખી દુનિયામાં સર્વે કરવા માટે મોકલી હતી. દુનિયાના કહેવાતા મુખ્ય પ્રશ્નો શોધી એમાંનો આ પ્રશ્ન, આનું સોલ્યુશન શું, મેં તમને પ્રેઝન્ટેશન દ્વારા બતાવ્યું પણ હતું. હું કહેવા એ માગું છું, દુનિયાના મોટામાં મોટા પ્રશ્નમાંનો આ સળગતો સવાલ છે કે નાના અને મોટા વચ્ચે જે જનરેશન ગેપ થઈ રહી છે, કોઈ પણ બાને કઈ ગેપ થઈ રહી છે દાદા? જનરેશન ગેપ લોકો કહે છે. આ જનરેશન ગેપ નહીં, એક અંતર વધી રહ્યું છે, ડિસ્ટન્સ વધી રહ્યું છે, એને લીધે બધા પ્રોબ્લેમ થાય છે. વચનામૃતની એક બે નાની વાતો વાંચીશ. શ્રીજી મહારાજનો સિદ્ધાંત કેવો હતો? વચનામૃત ગઢપુર મધ્યનું 47મું. મહારાજના બેઠા શબ્દો વાંચું છું. આવતીકાલે વચનામૃત જયંતિ શરૂ થશે, આપણે આજથી જ આ અમૃત એનું આચમન કરીએ, સ્વામિનારાયણ હરે. અને વળી જેમ પોતાની સેવા ગ્રહસ્થ કરે છે અથવા ત્યાગી સેવા કરે છે, તેમ આપણે પણ હરિભક્તનું મહાત્મ્ય જાણવું જોઈએ. મહારાજ હવે પોતાનું દ્રષ્ટાંત આપે છે. જેમ અમારી ચાકરી મૂળજી બ્રહ્મચારી મહાત્મ્ય જાણીને કરે છે, તેમ અમે પણ બ્રહ્મચારીનું મહાત્મ્ય જાણીએ છીએ. જોયું? બ્રહ્મચારી અમારું મહાત્મ્ય જાણે છે, એમ અમે પણ બ્રહ્મચારીનું મહાત્મ્ય જાણીએ છીએ. સંતોને ટકોર કરે છે, સંતો ગ્રહસ્થ તમારી સેવા કરે છે, એમ તમારે પણ ગ્રહસ્થની સેવા કરવી. મોટા માણસ જ્યારે સરળ બને ને, ત્યારે સમાજનું બહુ મોટું કામ થાય, બહુ મોટું કામ. પામી મોટો અધિકાર, પામી મોટો અધિકાર, જો ન કર્યો ઉપકાર તો અધિકારમાંથી અગયો, પાછળ રહ્યો ધિકાર, ધિકાર અને ધિકાર. ચોક્કસ સારું હોય તો ગ્રહણ કરવું જોઈએ, આ ભગવાન સ્વામિનારાયણની વિચારધારા હતી. એટલે એમણે બધા ધર્મોમાંથી સારી વસ્તુ સ્વીકારી, ગ્રહણ કરી. ભગવાન સ્વામિનારાયણના વચનામૃતનો સિદ્ધાંત છે, પાયો છે. કયો? અવગુણ જોવાની ઈચ્છા થાય તો આપણી જાતના જુઓ, અને ગુણ જોવાની ઈચ્છા થાય તો બીજાના જુઓ, એમાં કલ્યાણ છે. બીજાના ગુણ જોવામાં કલ્યાણ છે, અને બીજાના દોષ જોવામાં કલ્યાણ બગડે છે. મહાન ભારત દેશ પડ્યોની પાછળનું આટલું જ કારણ હતું, એકા બીજાના તાટિયા ખેંચવામાંથી કોઈ ઊંચા જ ના આવ્યા, અને આજે પણ એ જ ચાલે છે. હજી વચનામૃતનો પાયો છે, કી ઓફ ધ સક્સેસ છે, જીવન જીવવાનો મંત્ર છે. કયો મંત્ર છે? આટલું જ યાદ રાખો, બીજાના ગુણ જોવામાં કલ્યાણ છે, સુખ છે, સફળતા છે, શાંતિ છે, અને બીજાના દોષ જોવામાં વિનાશ છે. એની સામે પોતાની જાતના અવગુણ જોવામાં સફળતા છે.
પોતાની જાતના અવગુણ જોવામાં સુખ છે, શાંતિ છે અને સફળતા છે. તમે તમારી જાતના ગુણ જો જોતા થશો ને તો એનું અભિમાન આવશે. અભિમાન આવશે ને એટલે સામેની વ્યક્તિ તુચ્છ દેખાશે. સામેની વ્યક્તિ તુચ્છ દેખાશે પછી એનો વાતે વાતે અનાદર થશે, પછી એમાંથી મોટી હોનારત થશે. તમે વચનામૃત વાંચો. 262 વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે વધારેમાં વધારે કરેલી વાત આ છે, ભગવાનનો ભક્ત એ છે બીજાના ગુણ જુએ, પોતાના દોષ જુએ. કેટલી અદ્ભુત મહારાજ વાત કરે છે. જીવન મંત્ર છે, કી ઓફ ધ સક્સેસ છે. આના ઉપર તો અત્યારના મોટિવેશનલ સ્પીકર્સ પણ બોલે છે. આ જે વચનામૃત વાંચું છે એના ઉપર, આ વચનામૃત ઉપર. કયું વચનામૃત? મધ્યનું 47મું, છેલ્લું ચેપ્ટર. આપણા અમદાવાદના બહુ સારા સ્પીકર, મેનેજમેન્ટ ગુરુ જેને કહેવાય છે, સુરેશભાઈ, એમનું પ્રવચન આના વચનામૃત ઉપર તો સાંભળવા જેવું છે. કયું વચનામૃત? જુઓ, શ્રીજી મહારાજ કહે છે, જેમ મૂળજી બ્રહ્મચારી અમારી સેવા કરે છે, મહાત્મ્ય સમજે છે, એમ અમે પણ બ્રહ્મચારીનું મહાત્મ્ય સમજીએ છીએ. દુનિયાની કોઈ ગાડી વન વે ન ચાલે, ટુ વે જ ચાલે. ચાલે કે ના ચાલે? સંતોને મહારાજ ટકોર કરે છે, સંતો તેમ આપણી ગ્રહસ્થ અન્ન વસ્ત્રે કરીને ચાકરી કરે છે, તેમ આપણે પણ તેમનું મહાત્મ્ય સમજીને એમની વાતે ચિત્તે કરીને ચાકરી કરવી, એમ અરસ પરસ મહાત્મ્ય સમજીને હરિભક્તોની સોબત રાખવી. લો, અરસ પરસ મહાત્મ્ય સમજીને હરિભક્તોની સોબત રાખવી. સાધુને ટકોર કરી ગ્રહસ્થ તમારી સેવા કરે છે ને, અન્ન વસ્ત્ર આપીને, તો તમે પણ ભગવાનની કથા વાર્તા દ્વારા એની સેવા કરજો. ગ્રહસ્થ તમારો મહિમા સમજે છે ને, તમે એનો મહિમા સમજજો. પૂજ્ય દાદા ગુરુજીનું સૂત્ર હતું. દાદા ગુરુજી ઘણીવાર વાત કરતા કે ઘણા ગ્રહસ્થ હોય એ આપણને દંડવત કરે, દેહે કરીને, આશ્રમની મર્યાદાએ કરીને આપણે ભલે દંડવત ન કરી શકીએ, પણ કોઈક ગ્રહસ્થ એવા હોય એ આપણને બે દંડવત કરે ને, તો દાદા ગુરુજી કહેતા, હું સામે 4 દંડવત મનથી કરી લઉં. સંતો સૂતા હતા, કંડારી ગુરુકુલના નેપાળી વોચમેને પોતાની આંખે જોયેલું આ દ્રશ્ય એણે ઘણી વાર સંતો સામે વાત કરેલી, મેં પણ સાંભળેલી. ગુરુજીએ અડધી રાત્રે ઉઠીને સંતોને કેટલા દંડવત કર્યા, કેટલા દંડવત કર્યા, નેપાળી વોચમેને જોયું અને એણે વાત કરેલી. વિચારો તમે. હજી એના કરતા એક સ્ટેપ આગળ જઈએ. ગુણાત્યાનંદ સ્વામી તો ત્યાં સુધી બોલ્યા, સ્વામી એમ કહે, ઘણીવાર આપણને એમ છે કે આપણે મોટાની સેવા કરીએ છીએ. સ્વામી કહે, શું ધૂળ સેવા કરવાના? ખરેખર તો મોટા આપણી સેવા કરે છે. આપણા મનમાં ઘણીવાર એમ હોય છે, એક કોટો હોય છે, આપણે મહિમા સમજીએ છીએ સંતોનો, ભક્તોનો. પણ યાદ રાખજો, ખરેખર વાસ્તવિકતા એ છે, આપણે સમજીએ છીએ ને એના કરતાં અનંત ગણો એ મોટા પુરુષ આપણો મહિમા સમજે છે. એટલા માટે આપણે સત્સંગમાં ચાલી શકીએ છીએ, એટલા માટે આ સત્સંગમાં ટક્યા છીએ. દરેક ગ્રહસ્થએ, દરેક ત્યાગી અને ગ્રહસ્થએ આ વાત યાદ રાખવા જેવી છે. સંપત્તિનો સરવાળો થઈ રહ્યો છે, સંપત્તિનો સરવાળો થઈ રહ્યો છે અને સંપનો ભાગાકાર થઈ રહ્યો છે. એકવીસમી સદીનું આ કરુણ દ્રશ્ય છે. ઘર મોટા બની રહ્યા છે, પરિવાર નાના થઈ રહ્યા છે. સમજો છો ને તમે? માણસના સાધન વધી રહ્યા છે, સાધન વધી રહ્યા છે અને મન એકદમ સંકુચિત થઈ રહ્યા છે. આખી દુનિયા સ્વીકારે છે. કળિયુગનું આ લક્ષણ છે. કળિયુગમાં કુસંપ વધશે, ક્લેશ વધશે, ઘર ઘરના ઝઘડા વધશે. આ જ અસત્ય છે ને. આના માટેનો બહુ અદ્ભુત ઉપાય, એટલી સરસા વાત, સંપ, SAMP, 4 અક્ષર છે ને, આ સંપ ફોર્મ્યુલા દરેક ભક્તો યાદ રાખવી જોઈએ, ઘરમાં લખી રાખવી જોઈએ, સાઇનબોર્ડમાં લખી રાખવી જોઈએ. એને તમે 5 દિવસ ખાલી ફોલો કરશો ને
તમારા ઘરમાં ચેન્જ આવશે. આ વિદેશના લોકો શા માટે સુખી છે? આ લોકો એક્સેપ્ટ કરે છે, એપ્લાય કરે છે. આપણે એક્સેપ્ટ નથી કરતા, એપ્લાય પણ એન્જોય કરીએ છીએ ખાલી. શું કથા જોરદાર કરી સ્વામી! એટલે જોરદાર સ્વામીએ કરી, પણ તે શું જોરદાર કર્યું? એ તો કે હતા ત્યાંના ત્યાં. એસ એટલે સહન કરવું. જીવનનો પહેલો મંત્ર યાદ રાખજો, સહન કરી શકે એના ઘરમાં જ સંપ બચી શકે. આપણે શનિવારે એક પ્રેક્ટિકલ કર્યો હતો, ખબર છે ને દાદા, ડબ્બાનો. એક બીજો પ્રેક્ટિકલ ક્યારેક કરીશું. સંપ ઉપર બહુ સમજવા જેવી આ ઘટના છે, તમે જોઈ શકો છો. આ શું છે? પુસ્તક છે ને? આમાં આ બધું શું છે? પેજ છે ને, પાના છે ને? પણ આ પુસ્તકના બધા પાના આમાં જોડાઈને રહ્યા છે. એનું કારણ શું છે? ગ્લ્યુ છે, બરાબર ને? જૂના સમયમાં પિન આવતી, પિન ભરાવેલી હોય એટલે બધા પાના જોડાયેલા રહે. એ પિન કાઢી નાખો એટલે બધા પાના છૂટા પડી જાય. હવે એ પિન તમારી આંગળીમાં ભરાવે શું થાય દાદા? સમજ્યા તમે? કોઈકની કડવી વાત કોઈક સહન કરી શકતા હોય ને ત્યાં પાના ભેગા રહે, અને એ પિન કાઢી નાખો એટલે પાના છૂટા પડી જવાના. એસ એટલે સહન કરવું, એ એટલે અનુકૂળ થવું, એમ એટલે મનનું ધાર્યું મૂકવું, અને પી એટલે પરસ્પરનો મહિમા સમજવો. એસ એ એમ પી, સંપ ફોર્મ્યુલા યાદ રાખવા જેવી છે. આજે ઝીરો ટોલરન્સ થતું જાય છે. આજે દરેક વ્યક્તિ કાચના વાસણ જેવા બનતા જાય છે. માણસનું મન એટલું બધું ફ્રેજાઇલ ડેલિકેટ બનતું જાય છે, વાત જ ના પૂછો. થોડા મજબૂત મનના બનો. રામ પ્રતાપજી મહારાજ એકવાર ઉદાસ થઈ ગયા, સત્સંગ છોડીને જતા રહ્યા. મહારાજે મુક્તાનંદ સ્વામીને સમજાવવા માટે મોકલ્યા. સ્વામી તો વાત્સલ્યની મૂર્તિ હતા, મા જેવો સ્વભાવ હતો. ગઢપુરથી ઘણા આગળ નીકળી ગયેલા, ઉગામેડી સુધી પહોંચી ગયેલા. ઉગામેડી સ્વામી ભેગા થઈ ગયા, મોટાભાઈને ઘણું સમજાવતા હતા. પછી મોટાભાઈ જિદ્દી હતા, થોડા ઉગ્ર સ્વભાવના હતા, એટલે મુક્તાનંદ સ્વામી એક ટકોર કરી, કડવી વાત કરી કે મોટાભાઈ એક વાત કરું, તમે એમને ભાઈ માનો છો, એ ભગવાન છે. તમે આ એક ભગવાનની કડવી વાત એક જગ્યાએ સાંભળશો ને તો આખી દુનિયાની કોઈ કડવી વાત નહીં સાંભળવી પડે. આ એક ભગવાનને ઝૂકશો ને તો આખી દુનિયામાં ક્યાંય ઝૂકવું નહીં પડે. અને ભાઈ તમને ખબર જ છે, ઉત્તર ભારતમાં છપ્પયામાં જઈને તમે શું કરવાના છો. મુક્તાનંદ સ્વામીની આ કડવી ટકોર મોટાભાઈને અડી ગઈ, પાછા વળી ગયા, પાછા આવી ગયા આપણે જાણીએ છીએ, બરાબર. આ સત્સંગમાં પછી તો મહારાજે બંને આચાર્યોની સ્થાપના કરી, આખી દિવ્ય પરંપરા ચાલુ થઈ. હું કહેવા એ માગું છું, જીવનનો એક પહેલો મંત્ર છે એસ એટલે સહન કરવું, નંબર બે એ એટલે અનુકૂળ થવું. આપણે મોટે ભાગે સામેવાળા વ્યક્તિને અનુકૂળ કરવા પ્રયત્ન કરીએ છીએ, પણ એડજસ્ટમેન્ટ ઓફ ધ લાઈફ, અમેરિકાનો શબ્દ છે ને, આના પર તો એટલું બધું અહીંના લોકો બોલે છે, એડજસ્ટ થતા શીખો. એડજસ્ટ કરતા નહીં, એડજસ્ટ થતા શીખીએ. જે પરિસ્થિતિમાં હોઈએ, જે સ્થાનમાં હોઈએ, જે જગ્યાએ હોઈએ, એ ખૂબ સારા સંત, ખૂબ સારા સંત. એનું ઇન્ટરવ્યુ હતું એને, એમાં એક બે વાત બહુ સરસ મને ગમી. એમને એક જગ્યાએ ઉતારો હતો, બહુ મોટો વિશાળ રૂમ અમેરિકાની અંદર, ભવ્ય લક્ઝરિયસ રૂમની અંદર એમનો ઉતારો હતો. ઘણા ભક્તોએ કીધું કે સ્વામીજી આ રૂમ બહુ મોટો લાગે છે નહીં. સંતે કહ્યું કંઈ વાંધો નહીં, મોટો ઓરડો છે, પ્રકાશ સારો મળે, લાઇટ વાપરવી ન પડે, એટલે આ બરાબર છે. થોડા દિવસ પછી એ જ સંતનો ઉતારો વિચરણ કરતા કરતા બીજા ગ્રહસ્થને ત્યાં હતો, એટલી બધી નાની ઓરડી એની અંદર હતો. સંતો બધા સંકોચિત થયા અને વિનંતી કરી કે સ્વામીજી આપનો ઓરડો બહુ નાનો લાગે છે. ત્યારે પેલા વિશાળ દિલના સંત બોલ્યા, નહીં નહીં, આ તો બહુ સારું કહેવાય, માપે જગ્યા છે અને
વીજળી ઇલેક્ટ્રિસિટી ઓછી બળે એટલે બધું બરાબર છે. લો, મને યાદ છે મેં મુંબઈમાં હતા એમાં ભાયંદરમાં વર્ષો પહેલાની આ ઘટના, ભાયંદરના મચ્છર તો જેણે જોયા હોય ને જિંદગીમાં ના ભૂલે. આખી જિંદગી દેખાય મચ્છર, આવા મચ્છર બોલો. એક જગ્યાએ ઉતારો, ઉતારામાં સંતો અને સંતો હતા એટલે હરિભક્તોએ સાફસૂફ ઘણું કરી નાખ્યું, પણ મચ્છર તો 100% જાય નહીં. એટલે હરિભક્તોએ કહ્યું, સ્વામીજી ઉતારામાં મચ્છર ઘણા બધા છે. સ્વામી કીધું, કોઈ ચિંતા ન કરો. હરિભક્તો મારો સમાગમ કરતા હોય ક્યારેક એને પણ સમાગમ કરવાની ઈચ્છા થાય ને, આજે એ સત્સંગ કરશે. હરિભક્તોએ ફરીવાર કહ્યું, સ્વામી આ મચ્છરદાની મૂકી છે તમે વાપરજો. કંઈ વાંધો નહીં, વાપરીશું. સ્વામી પણ આ મચ્છર તો તમને છે ને હેરાન કરશે, છોડશે નહીં. સ્વામીજી કે કોઈ ચિંતા ના કરો, કદાચ મચ્છર કરડશે ને જાગશું, એકાદશી છે, જાગરણ થશે. લો, હવે આટલું એડજસ્ટેબલ જેનું માઇન્ડ હોય એ અકળાય ખરા? અકળાય દાદા? ઘણા તો દિવાલ જોડે માથા પછાડેવા હોય. બોલો, પ્લેનમાં ટિકિટ આપીને બોલાવ્યા હોય ને, મોટી પાટ નાખી દીધી હોય ને, તો એ કે અમારી પાટ નીચી છે ને ત્યાંથી ને ત્યાંથી નીકળી જાય, આવા કેટલા તુમાખી મગજના હોય. જીવનનું પહેલું સૂત્ર છે સહન કરવું. એસ એટલે સહન કરવું, એ એટલે અનુકૂળ થવું, એમ એટલે મનનું ધાર્યું મૂકવું, પી એટલે પરસ્પરનો મહિમા સમજવો. શ્રીજી મહારાજ વચનામૃતમાં કેવી વાત કરે છે, અરસ પરસ મહાત્મ્ય સમજીને હરિભક્તની સોબત રાખવી. સંતોએ ભક્તોએ પરસ્પર મહિમા સમજીને રહેવું, આ ભગવાન સ્વામિનારાયણનું વચનામૃતનું ચિંતન છે. સાગરમાં પણ આજે અદ્ભુત આ વાત ચાલે છે, ધ્યાનથી સાંભળજો. મહારાજે કહ્યું, અમારા મનમાં માન નથી, મોટપનું અભિમાન નથી, અને એવી મોટપ કે જે નુકસાન કરે એ અમે રાખતા પણ નથી. કોઈ સૂફી સંતે અદ્ભુત લખ્યું છે, જીસ દિયે મેં તેલ હો ખેરાત કા, દિયે મેં તેલ હો ખેરાત કા ઉસે જલાના ન ચાહીએ, ઓર જીસ બુલંદી પે જીસ જગહ સે ઇન્સાન છોટા લગે ઉસ બુલંદી પે કભી જાના ન ચાહીએ. આ દેશમાં તમે રહો છો, આ દેશના અમુક કાયદા વ્યવસ્થા એવી છે, એટલે તમે આ બધા અનુભવ નથી કર્યા. મેં તો અનુભવ કર્યા છે. અમે ઇન્ડિયામાં વર્ષો પહેલા એવા એવા દાખલાઓ જોયા છે, હરિભક્તોના આંખના આંસુઓ જોયા છે. અરે કેવી કેવી પરિસ્થિતિ અમે જોઈ છે, એટલે યાદ આવે. આ શાસ્ત્રની નાની વાત જો લોકો સમજી જાય ને તો આ સત્સંગ છે. કપાળમાં ચાંદલો હોય અને સાથેના કેટલા નાના માણસોનું શોષણ કરતા હોય, પાણી ગાળીને પીવે, પોતાના જ કર્મચારીને લોહી પીતા હોય, આવા છે ઘણા બધા. એટલા માટે કહું છું, સાંભળો, શ્રીજી મહારાજ હજી કેવી સરસ વાત કરે છે. અને શ્રી રામચંદ્રજી, શ્રી કૃષ્ણજી પ્રગટ થયા હતા, તેમના જેવો બીજો કોઈ અવતાર કહેવાય નહીં. તે અવતારો સર્વોપરી હતા, એટલે કે બીજા બધા અવતાર કરતા ઉપરી હતા, શ્રેષ્ઠ હતા. વચનામૃતમાં પણ મહારાજે આ સર્વોપરી શબ્દ શ્રી કૃષ્ણ અવતાર માટે વાપર્યો છે. એ વચનામૃતમાં તમે વાંચો, તેતે અવતાર કરતા મહારાજ કે કપિલજી વગેરે કરતા, દત્તાત્રેય વગેરે અમને વિશેષ હેત છે, એના કરતા અમને રામચંદ્રજીને વિશે, એના કરતા પણ અમને શ્રી કૃષ્ણ પ્રભુને વિશે અત્યંત હેત છે. બીજા અવતારની દ્રષ્ટિએ સર્વોપરી છે. એ જ વચનામૃતમાં નંદ સંતોએ નોંધ લીધી, કલમ લખી કે આ વચનામૃત સમજી કોઈ એમ ન સમજી લે કે સર્વોપરી શ્રી કૃષ્ણ છે તો શ્રીજી મહારાજ કોણ. ખરેખર શ્રીજી મહારાજ જે સર્વોપરી તત્વની વાત કરે છે ને, એ સર્વોપરી તત્વ તો શ્રીજી મહારાજ સ્વયં છે. નંદ સંતોએ નોંધ મારી, એક ઉપાસના અને એક આજ્ઞા, આ બેમાં તો ક્યારે પણ ફેર પડવો જ ન જોઈએ. અક્ષરધામની બે પાંખ છે, આ બે પાંખ સલામત તો અક્ષરધામ સુધીની યાત્રા સલામત, નિર્ભય. મહારાજ વાત કરે છે આ બે અવતાર, એના જેવો કોઈ અવતાર નથી, એ તો સર્વોપરી અવતાર છે, તેમ મુનિવરોએ ઠેર ઠેર કહ્યું છે. તે બંને અવતાર અનંત બ્રહ્માંડમાં પૂજ્ય છે, તેમ વેદો અને પુરાણો વગેરે કહે છે. તેમણે મુનિઓને વારંવાર પૂજ્યા હતા એવું શાસ્ત્રોમાંથી ઘણું સાંભળવા મળે છે. આ બંને અવતાર આટલા મહાન અને મોટા હતા, છતાં એમણે સંતોનું કેટલું પૂજન કર્યું છે
ભગવાન શ્રી રામચંદ્રજી ગુરુ વશિષ્ઠની પૂજા વિના પગલું ભણ ન ભરતા, આપણે જાણીએ છીએ ને. ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુ ગર્ગાચાર્યની કેવી પૂજા કરે આપણે જાણીએ છીએ, એવા તો કંઈક દાખલાઓ છે. પરમેશ્વરે સંતોને ક્યારેય ન પૂજ્યા હોય એવું અમે આજ સુધી શાસ્ત્રમાં ક્યાંય સાંભળ્યું નથી. લો, સાધુનો મહિમા શ્રીહરિ કહે છે, પોતે ભગવાન છે પણ કેટલો સંતોનો મહિમા મહારાજ સમજે છે, કેટલો મહિમા મહારાજ કહે છે, કેટલો મહિમા. પરમેશ્વર કોઈને પૂજે નહીં એવું વચન કોઈ શાસ્ત્રમાં હોય તો એક બતાવો. લો, સંત કુપૂજે નહીં ઈશ્વર હોય, તાકુ ઈશ્વર હમ કહતા ન કોઈ. સંત કુપૂજે સો ઈશ્વર સાચે, સંત કુપૂજે સો ઈશ્વર સાચે, પૂજે નહીં સો જાનત તે કાચે. સંત કુપૂજે નહીં ઈશ્વર હોય. પરમેશ્વર જો સંતને ન માને, સંતને ન પૂજે, તો અમે તેને પરમેશ્વર ક્યારે કહેતા જ નથી. એવા કોણ ભગવાન કે સાધુની પૂજા ન કરે? સાધુ તો ભગવાન માટે પણ પૂજનીય છે, સાધુ તો ભગવાન માટે પણ વંદનીય છે. બીજાની ક્યાં વાત કરો, વિચારો. એટલા માટે તમે જાણો છો, કોઈ કવિની આ એક ભાવના છે. એકવાર પૃથ્વીને અભિમાન થયું, પૃથ્વી કહે મેં સબસે બડી, પૃથ્વી કહે મેં સબસે બડી. તો કવિએ કહ્યું, સંતે કહ્યું, તો શેષ કે સર્પે ક્યો પડી? ત્યારે શેષજી બોલ્યા, તો શેષ કહે મેં સબસે બડા. ફરી કહ્યું, તો શંકર કે ગલે મેં ક્યો પડા? શિવજીને થયું, હું મોટો, શિવજી કહે મેં સબસે બડા. તો કૈલાસ શિખર પે ક્યો ખડા? કૈલાસને થયું, હું મોટો, તો રાવણ કે હાથો સે ક્યો ખલ ભલા? રાવણને થયું, હું મોટો, તો રાવણને કહ્યું, તો રામ કે હાથ સે ક્યો મરા? ભગવાન રામને અભિમાન ના આવે પણ કવિની ભાવના છે. રામને એકવાર થયું, રામ કહે મેં સબસે બડા, ત્યારે કોઈએ કહ્યું, તો ફિર સાધુ કે હૃદય મેં ક્યો પડા? ભગવાન અખંડ સંતના હૃદયમાં રહ્યા છે. બ્રહ્માનંદ સ્વામીનું કીર્તન છે ને, તેવાલો સંતો મારે છે રે, સલુણી છબી સહજાનંદ સુખકારી રે, સલુણી છબી. મહારાજને રહેવાની જગ્યા એટલે સાચા સંતનું હૃદય છે, સાચા ભક્તનું હૃદય છે. સાચો સંત અને સાચો ભક્ત ભગવાનને વશ કરી લે છે, ભગવાન માટે પણ પૂજનીય છે. વચનામૃત ગ્રંથ એની ઘણી વાર આપણે વાતો કરીએ છીએ. વચનામૃત ગઢપુર પ્રથમનું 37મું, શ્રીજી મહારાજ સાકાર ઉપાસના નિષ્ઠાવાળા સંતની વાત કરતા કરતા, જેના જીવનમાં આજ્ઞાને ઉપાસના છે એવા સંતની વાત કરતા કરતા મહારાજ બોલે છે. સાંભળો, વચનામૃતમાં મહારાજ કહે છે, અને એવી નિષ્ઠાવાળા જે સંત છે તેના પગની રજને તો અમે પણ માથે ચડાવીએ છીએ. શું કહે છે મહારાજ? એવા સંતના ચરણની રજને અમે માથે ચડાવીએ છીએ. શ્રીમદ ભાગવતમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અનુવ્રજામ્યહમ નિત્યમ પૂયે એ ત્યંઘ્રી રેણુભી. મારા સંત ચાલે, ભક્ત ચાલેની પાછળ હું ચાલું છું, એટલા માટે એના ચરણમાંથી ઉઠેલી ધૂળ મારા મસ્તક ઉપર પડે તો મને એમ થાય હું પવિત્ર થયો, હું ધન્ય બન્યો. મહારાજ એમ કહે છે, જુઓ તો ખરા, એવા સાધુના ચરણની રજને અમે માથે ચડાવીએ છીએ. આપણા જીવનને મહિમાવંત બનાવીએ, આપણા જીવનમાં ભગવાન અને ભગવાનના સંત અને ભક્તનો મહિમા જેટલો જાગે એટલો જગાડીએ, આ જરૂરી છે ખરેખર. આજે માણસના હૃદય નર્મદાની રેતી જેવા લુખ્ખા થઈ ગયા છે બાબુ કાકા. કોઈ કોઈની સારી વાત કરે ને, કોઈ સમજવા તૈયાર નથી, કોઈ સાંભળવા તૈયાર નથી. કોઈ કોઈની નબળી વાત કરે ને, તો કાકો મામો કોઈ રિલેશન ન હોય તો પણ એટલા બધા તૂટી પડે અંદર.
પેંડા બરફી જલેબી નવ રસ છે ને, એ નવ રસ કરતા પણ નિંદા રસ છે ને એ મોટો રસ છે. બોલો ગોવિંદભાઈ, તમારી સામે કોઈ ત્રણ વાર બોલો ને જવાબ ના આપે એને એક વાર કહેવાનું, પેલા મગનભાઈ નું સાંભળ્યું તરત સામે જોશે, બધા રસ ફિક્કા થઈ જશે. બોલો, દેખ તેરે ઇન્સાન કી હાલત ક્યા હો ગઈ ભગવાન. અમે હમણાં એક હરિભક્તના ઘરે વિસ્કોન્સિન મયુર ભગતના ઘરે ગયા, બહુ સરસ મને ગમ્યું. ગૃહસ્થ હરિભક્તો આવું કરવું જોઈએ. હું જ્યાં જ્યાં જાઉં ને કોઈક હરિભક્તના ઘરે સારું જોઉં, મને બહુ ગમે. એમના ઘરે એક નાની ટીવી હોય ને મૂકવાની જગ્યા, તે ટીવીની નીચે ત્રણ મોટા વાંદરા મૂકેલા. તમને ખબર, જાપાનીઝ મંકીઝ ખબર છે ને, એ ત્રણ વાંદરા, એક વાંદરાએ આંખ ઉપર હાથ રાખેલા, બીજા કાન ઉપર, ત્રીજા મોઢા ઉપર. નીચે બહુ સરસ મેસેજ હતો. એટલે મયુરભાઈને મેં પૂછ્યું, આવું કેમ? તો કે આ દીકરાઓનું શીખવાડું છું. બે દીકરા નાના નાના મેં પૂછ્યું, બંને દીકરાને ખબર શું, ખરાબ જોવું નહીં, ખરાબ બોલવું નહીં અને ખરાબ સાંભળવું નહીં. હવે આટલો મેસેજ આવડી જાય તો એને ચોથું કંઈક શીખવાનું બાકી રહે ખરું? હે, આપણે મંદિરમાં બેઠા બેઠા ઘણી વાર કયો રસ લઈ લઈએ છીએ? ખરાબ જોવું નહીં, ખરાબ બોલવું નહીં, ખરાબ સાંભળવું નહીં. મહેન્દ્રભાઈ અમીન વિરસદવાળા એમના ઘરે ગુરુજી પધાર્યા, એક મૂર્તિ ગુરુજી આપી. મહેન્દ્રભાઈ રાજી થયા, ગુરુજી તમારા હાથે આ મૂર્તિ ક્યાંક મૂકી દો, તમે પધરાવો ત્યાં રાખીશું. ગુરુજી એક સેકન્ડમાં કેવું ડિસિઝન લીધું જુઓ, ચારે બાજુ નજર નાખી, ટેબલ હતું, સામે ઘણી બધી સારી જગ્યા હતી. ગુરુજી ઊભા થયા, દૂર ગયા, સામે મોટી ટીવી, ટીવી ઉપર મૂર્તિ મૂકી દીધી. મહેન્દ્રભાઈ એટલું બધું હસ્યા, ગુરુજી કે કેમ હસો છો? કે ગુરુજી તમે તો હવે ટીવીનું રિમોટ ત્યાં મૂકી દીધું. ગુરુજી કે બસ આ મૂર્તિ જોઈને ટીવી જોજો. સમજી ગયા તમે? મોટા પુરુષ કેવું કામ કરે, એક નાની એવી બાબતમાં કેટલો મોટો મેસેજ આપે. અમે ઘનશ્યામ ભગત દાવલવાળા શિકાગોમાં છે, એના ઘરે એક મોટું સાઇનબોર્ડ છે. સાઇનબોર્ડમાં સૂત્ર લખ્યું હોય, કડી લખી હોય, કોઈક સારો મેસેજ લખ્યો, આખા ઘરે એ મેસેજ પ્રમાણે ચાલવાનું. લો, જેમ પેલી સ્કૂલની અંદર કેવું હોય, ક્લાસ હોય, ક્લાસનું એક લેસન હોય, હોય કે નહીં? આપણું જીવન જ એક શિક્ષણ છે, મરતા સુધી આપણે શીખવાનું જ છે. અને જે નહીં શીખી શકે એ બધા આઉટ ઓફ ડેટ થવાના, વહેલા એક્સપાયર થવાના. એક્સપાયર સમજો ને તમે? માટે જીવનને જીવતું રાખવા માટે યાદ રાખો બધા ભક્તો. હમણાં થોડા દિવસ પહેલા એક સત્સંગી ભક્ત આવ્યા હતા અને બેઠા હતા અને ઘણી બધી પોતાના હૃદયની સારી નરસી સુખની દુઃખની વાતો કરતા હતા. એટલે રમૂજમાં મેં ટકોર કરી, જુઓ ભગત, તમે ક્યારેક કાર્ડિયોગ્રામ કર્યો છે હૃદયનો? તો કે હા સ્વામી, કર્યો છે ને એક બે વખત. તમે જોયો છે ને કાર્ડિયોગ્રામ કેવો હોય? તમે કર્યો દાદા? બધાએ કર્યો લાગે છે, રાઈટ? કાર્ડિયોગ્રામ જીવનનો જુઓ કેવો દેખાય, ઊંચો નીચો, ઊંચો નીચો, ઊંચો નીચો. જીવનનો અર્થ જ થાય, જીવતા વ્યક્તિનો અર્થ જ થાય ઊંચો નીચો, સુખ દુઃખ, માન અપમાન, સાનુકૂળતા પ્રતિકૂળતા, હાનિ લાભ, યસ બોલો અપયસ. આ જીવનનો અર્થ છે. ધીસ ઇઝ ધ મિનિંગ ઓફ રિયલ લાઈફ. મને કે પણ સ્વામી દુઃખ આવે એનું કરવું શું? મેં કીધું, જુઓ તમને બીજી વાત કરું, એકદમ સીધી લીટીનો જેણે કાર્ડિયોગ્રામ જોવો હોય એની એક જગ્યા છે, સ્મશાનમાં જવું પડે. સ્મશાનમાં જઈને સૂઈ જાય એનો કાર્ડિયોગ્રામ કાઢો તો કેવો નીકળે? એકદમ એકદમ સીધી લીટીનો. બોલો, તમારે સીધી લીટીનો કાર્ડિયોગ્રામ કરવો છે ત્યાં જઈને સૂઈ જાઓ. આપણા બધાની ભૂલ જ એ છે, આપણે બધા સીધી લીટીનું જીવન ચાહીએ છીએ. કેવું ચાહીએ છીએ? અને શાસ્ત્ર શું કહે છે? જે આવે તે સ્વીકારી લો, સુખ દુઃખ આવે સળવે ભેળું, તેમાં રાખજો સ્થિરમતી. સ્વીકારી લો, એક્સેપ્ટન્સ, સ્વીકારતા શીખો, સહન કરતા શીખો. બસ, બહુ સમજવા જેવી વસ્તુ છે ને? કેવી સરસ વાત છે. બોલો, સીધી લીટીનું જીવન બધાને જોઈએ છે. કોઈકને સ્વીકારવા, કોઈકની સારી વાતને સ્વીકારવી, કોઈકને સારા સદગુણને સ્વીકારવા, કોઈકની સારી કળાને સ્વીકારવી, આ બહુ મોટી એક સાધુતા છે. શું છે આ?
શું છે આ? સાધુતા. શ્રીજી મહારાજ કહે, સાધુના ચરણની રજને અમે માથે ચડાવીએ છીએ, એને દુખવતા થકા મનમાં બીએ છીએ. અરે, સાધુના દર્શનને અમે ઈચ્છીએ છીએ. વચનામૃત ગઢપુર પ્રથમનું 37મું, સારંગપુરનું 10મું વચનામૃત. મહારાજ એમ બોલ્યા, એવા સંતના દર્શન થાય ત્યારે સમજવું, મને સાક્ષાત્કાર ભગવાનના દર્શન થયા વિચારો. અરે, ભગવાન સ્વામિનારાયણના આપણે ભક્ત હોઈએ ને તો આજે એક પ્રતિજ્ઞા તો કરીએ, કોઈ આપણને સારા લાગે કે ન લાગે પણ નિંદા ટીકામાંથી બહાર નીકળીએ. આખો સત્સંગ ખલાસ થઈ ગયો, હિન્દુ ધર્મ ખલાસ થઈ ગયો. અમારે રોજ ઇતિહાસ ગ્રંથો જાણવાના, વાંચવાના, સાંભળવાના એટલે દુઃખ થાય. આ હૃદયની પીડા હું બોલું છું. એમાંથી બહાર નીકળીએ, મતબોલ યા ફિર સતબોલ, બરાબર ને? અરે, મધ્યનું 48મું શ્રીજી મહારાજનો શબ્દ જુઓ. અને અમારે પણ એ જ અંતરમાં વાસના છે. મહારાજ એમ કહે છે, અમારા અંતરમાં વાસના છે. પ્રેમાનંદ સ્વામી વંદુના પદ બોલ્યા, મહારાજ એટલા રીજી ગયા. પ્રેમાનંદ સ્વામીની પ્રેમ ભક્તિ વંદુના પદ સાંભળી મહારાજ રીજી ગયા. મહારાજ એમ બોલ્યા, આવી રીતે જેને ભગવાનની સ્મૃતિ રહે છે એવા સાધુને ઊભા થઈ દંડવત કરવાનું મન થાય. આવા સંતનો જ્યાં જન્મ થયો એના માતા પિતાને ધન્ય છે. આવી રીતે જેના ભગવાનના સ્વરૂપની સ્મૃતિ હોય એને ફરીવાર માતાના ગર્ભમાં આવવું નથી પડતું. આ બધી વાતો કરતા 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 મહારાજ પછી એમ બોલ્યા, એવી રીતે સ્મૃતિ ન રહે તો પણ એવા સંતના સંગમાં પડ્યું રહેવું, બસ આટલું કરો. અને પછી મહારાજે કહ્યું, અમારા અંતરમાં પણ વાસના છે. અમારા અંતરમાં પણ વાસના છે. શું વાસના છે? આ દેહને મૂકશું પછી કોઈ રીતનો જન્મ થવાનું નિમિત્ત તો નથી, તો પણ અંતરમાં એમ વિચારીએ છીએ જે જન્મ ધર્યાનું કોઈક કારણ ઉત્પન્ન કરીને પણ સંતના મધ્યમાં જન્મ ધારણ કરવો. એ સંત તારી શીળી છાયા રે, હે લાગી જાય સૌને માયા રે. સંતવાણીનું ભજન. એ સંત તારી શીળી છાયા રે, એ લાગી જાય સૌને માયા રે. સાચા સંતનો મહિમા, સાચા ભક્તનો મહિમા એટલો બધો છે, એટલો બધો છે, વાત જ ના પૂછો. મહારાજ એમ કહે છે, એક અવતાર તો બતાવો સાધુની પૂજા ન કરી હોય, અને જેણે પૂજા નથી કરી એ પરમેશ્વર કે ઈશ્વર બનવાને સમર્થ જ નથી. કાચો ઘડો કોઈ કામમાં ઉપયોગી ન આવે. જે સંતોને ન પૂજે તે પણ કાચા ઘડા જેવા છે. સંતોને માને પૂજે નહીં એવા પરમેશ્વર અમે નથી. આ બાબતને તમે ચોક્કસ માનજો. અમે તો કેવા છીએ? સાધુની પૂજા કરીએ એવા છીએ. અમે તો સાધુના ભક્ત છીએ, અમે તો દાસના પણ દાસ છીએ. જીવના વિચારો તો ટૂંકા હોય છે, વાત સાચી ખોટી બોલો? કેવા શબ્દ મહારાજ વાપરે છે, પ્રેક્ટિકલ. મહારાજ જેવું બોલ્યા છે એવું ને એવું બેઠે બેઠું લખાઈ ગયું છે. જીવના વિચાર તો બહુ ટૂંકા હોય છે. જેનાથી મોટપ મળે છે ને એવી વાતને તે સમજતો જ નથી. પરમેશ્વરના ગુણો આવવાના દ્વારરૂપ સંતોને, સંતો દરવાજો છે. કેનો દરવાજો? પરમેશ્વરના ગુણો આવવાના દ્વારરૂપ સંતોને અમે પ્રાણની જેમ માનીએ છીએ. સંતોને પૂજવાની જેને ભાવના ન હોય તેને અમે ક્યારેય પરમેશ્વર કહીએ નહીં. અમારા હૃદયનો એવો સિદ્ધાંત છે કે સંતોની પૂજા કરવી એ જ ખરી મોટપ છે, એ જ ખરી મોટપ છે. બસ, તમે દ્રશ્ય જોયું હશે, સદગુરુ સ્મૃતિ મહોત્સવ, એમાં પૂજ્યપાદ ગુરુજીની ખૂબ મોટી ભાવના હતી, મારે સંતોની પૂજા કરવી છે. પહેલો સદગુરુ સ્મૃતિ કંડારી ગુરુકુલમાં ઉજવાયો, બીજો સદગુરુ સ્મૃતિ મહોત્સવ વડતાલ ધામ ત્યાં ઉજવાયો, ત્યાં હું હાજર હતો, આચાર્ય મહારાજની હાજરી હતી. સંપ્રદાયના વડીલ બ્રહ્મનિષ્ઠ સંતોની પૂજા થઈ, યુવાન કાર્યશીલ સંતોની પૂજા થઈ, એ બ્રહ્મનિષ્ઠ સંતોની પૂજા થઈ, સંતોને
મોતીથી વધાવ્યા, પુષ્પથી વધાવ્યા, પછી ગુરુજી દંડવત કરતા હતા. આચાર્ય મહારાજ દોડ્યા ને ગુરુજીને ભેટવા જાય. ગુરુજી એટલું રડ્યા છે, એટલું રડ્યા છે, આ દ્રશ્ય તમે બધાએ દર્શન કર્યા હશે. આજે પણ એનો વિડીયો છે, હું કહેવા એ માંગુ છું. કેટલો ભાવ સાધુની પૂજામાં, કેટલો ભાવ સંતના દર્શનમાં, કેટલો ભાવ સંતોનો, કેટલો મહિમા મોટા પુરુષના જીવનમાં આપણને દેખાય, એટલા માટે તમને કહું છું, આપણા મહિમાને વધારીએ, બસ આપણા ભાવને, પ્રેમને વધારીએ. સામેવાળા સંત અને ભક્તના સદગુણો જ વિચારીએ, સદગુણો જ વિચારીએ, સદગુણો જ વિચારીએ. ખૂબી ખોળતા શીખો, ગુણ ગોતતા શીખો, આ કરવાનું છે. અરે ડાયા માણસો ધૂળમાંથી હીરા શોધતા, અને આજના મૂર્ખાઓ હીરામાંથી ધૂળ શોધે છે. એવું હતું, એક જમાનો એવો હતો, ધૂળમાંથી લોકો હીરા શોધતા. અરે દત્તાત્રેયને બધેથી ગુણ દેખાણા, આપણે તો સંતો ભક્તોમાંથી ગુણ શોધવાના છે. ગુણ ગોતો, ખૂબી ખોળો, આ જ કરવાનું. શાસ્ત્ર તો જ મહિમા વધશે ને. મહિમા વધારવાનું સાધન છે સદગુણ. જ્યાં સદગુણ દેખાય ત્યાં મહિમા જાગે, જ્યાં મહિમા જાગે ઓટોમેટિક હેત થાય, અને જ્યાં હેત પ્રેમ આવે ત્યાં ભક્તિ જાગે. છે કે નહીં સિદ્ધાંત? સ્ટેપ જુઓ દાદા, સદગુણ દેખાય એટલે શું થાય? એનો મહિમા થાય. મહિમા થાય એટલે શું થાય? એમાં હેત થાય. હેત થાય એટલે શું થાય? પછી એમાં હેત એ જ ભક્તિ. વચનામૃતમાં મહારાજ કીધું ને, શિક્ષાપત્રીમાં પણ કહ્યું ને, કે ભગવાનને, ભગવાનના સંતને વિશે મહાત્મ્ય જ્ઞાને સહિત હેત. કેવું હેત? મહિમા સહિતનું હેત. મહિમા પ્લસ હેત એટલે શું થયું? ભક્તિ. એકલું હેત નહીં, ખાલી થાળી મિત્ર નહીં, ટેબલ પર જમવા ભેગા થઈને બે કલાક ગપ્પા ઝીકે, એ હેત જુદું હોય. પાછું પાંચ પ્રકારના મિત્ર, થાળી મિત્ર, પછી ગપ્પા મારવા પાળી ઉપર ભેગા થયો તો પાળી મિત્ર, દિવાળીએ સેકન્ડ કરવા ભેગા થયો દિવાળી મિત્ર, બરાબર? થાળી, પાળી, દિવાળી, હજી કોઈક રહી ગયું, લો તાળી મિત્ર. હું વાત કરું તમે બધા તાળીઓ પાડવા માટે, તમને ઓહો આ બધા મારા ચાહકો લાગે છે, લો તો આવો એક રિલેશન ચાલુ થાય, બહુ લાંબો. હા, આલો કે માલો સારો, ને માલો કે હાલો સારો. થાળી, તાળી, પાળી, દિવાળી મિત્ર, અને કોઈક હોય માળી જેવા મિત્ર. માળી જેવો જે મિત્ર હોય ને, બિયારણ નાખે, પાણી નાખે, જાગરણ કરે, મહેનત કરે, માવજત કરે, અને છોડ મોટો ન થાય ને ત્યાં સુધી સુખમાં, દુઃખમાં, ઠંડીમાં, તડકામાં, દિવસે રાતે સાથે ને સાથે આવું જતન કરનારા માળી જેવા મિત્ર સાચા સંત કે ભક્ત બહુ ઓછા મળે. એટલા માટે જીવનમાં એક સારો સદગુણ કેળવીએ. કયો? બીજાના ગુણ જોવાનો. આ સદગુણ નાનો છે, પણ એની અસર એટલી મોટી છે. ગુણ દેખાય ત્યાં મહિમા જાગે, મહિમા આવે એટલે હેત થાય, મહિમા સહિતનું હેત આવે એને શું કહેવાય? ભક્તિ. અને ભક્તિ આવી એટલે અક્ષરધામના અધિકારી બની ગયા. સંતોને પૂજવાની જેને ભાવના ન હોય તેને અમે ક્યારે પરમેશ્વર કહીએ જ નહીં. અમારા હૃદયનો એવો સિદ્ધાંત છે કે સંતોની પૂજા કરવી એ જ ખરી મોટપ છે. એવી સરસ મહારાજ હજી તો વાતો કરે છે. 11 ચોપાઈ પૂરી થઈ, 30 ચોપાઈ બાકી છે. આપણે આવતીકાલે વિશેષ કથા વચનામૃત જયંતિનો દિવસ છે. તમે બધા ભક્તો ફરીવાર ટકોર કરું. શ્રીજી મહારાજનું વાંગમય સ્વરૂપ, બોલતું સ્વરૂપ, એટલે આ પૃથ્વીનું અમૃત વચનામૃત છે. આવતીકાલે ઘર મંદિરમાં સારી રીતે વચનામૃત ગ્રંથને પધરાવી પૂજન કરજો. સાંજે આપણે લાઈવ કથા પહેલાં પૂજન કરવાના છીએ, તે સમય દરમિયાન પણ પૂજન કરજો. પણ ત્રણ વચનામૃત ઓછામાં ઓછા વાંચજો. પ્રથમનું, પહેલું, મધ્યનું 13મું અને અંત્યનું 6મું. આ ત્રણ વાંચશો એમાં આખા વચનામૃતનો પાઠ આવી ગયો. સમય હોય, સાનુકૂળતા હોય, 5, 25, 11, 51 જેટલા વચનામૃત વચાય એટલા જરૂરથી વાંચજો. બધા ભક્તો આ કરવા જેવું છે. મહારાજનો રાજીપો છે, ગુરુજીનો રાજીપો છે, મોટા મોટા સંતો ભક્તોનો રાજીપો છે. તો આવતીકાલે વિશેષ કથાનું શ્રવણ કરીશું. બોલો ઘનશ્યામ મહારાજની.